المصطفى محمد وعلى الطيبين الطاهرين المعصومين المظلومين ولاة الله على أعدائهم أجمعين من يومنا هذا إلى قيام يوم الدين أما بعد فقال رسول الله صلى الله عليه وآله وسلم إني تارك فيكم مستقلين كتاب الله وإترتي رسول خدا حضرت محمد مصطفی صلی اللہ علیہ وآلہ وسلم امنی مشہور ان معروف انا جے چھلی حدیث نا اندر پتہ اشارت فرمائے چھے کہ انی تارکم فیک مستقلین کہ ہوں تمہارا درمیان ما تمہارا وشما بے بوج بھارے وستو مکن جے ریو چھو کتاب اللہ و عطرتی کہ ایک اللہ نے کتاب چھے ان ایک ماری اہل بیت چھے ما ان تمسکتم اگر تمو آگ بیو وستو تھی جوڑے لا رہ جو جوڑے نہیں دیکھ رہے سو مڑے لا رہے سو تو تمو کوئی دیوس مارا پچھی گمراہ نہیں تھا سو انہیں آبی وستو جیا سدھی حوض کوثر پر آبی نے منہ نہیں مڑے تیا سدھی آبی وستو نوکھی نہیں تھا سے اٹلے خدا نی کتاب قرآن مجید انہیں رسول خدا نے اطرت اٹلے اہل بیت علیہ الصلوۃ والسلام کتاب خدا اوپر اپنے عمل کریے چھے ان ہمیشہ دعا کروی جو خدا وندیالا اپنے جے خدا کتاب خدا جے قرآن مجید چھے جے ہدایت کرے چھے جے اپنے رسول دیکھا رہے چھے انہ اوپر عمل کرنے ہمیشہ ہمیشہ توفیق عطا فرماوے انہ بی جی اہل بیت علیہ الصلوۃ والسلام نے محبت محبت کیا رہے کہوائے اپنے کنا ساتھ اگر محبت کرتا ہوئے اگر یہ اپنی بات نہ مانتو ہوئے تو اپنی محبت نہ کہوائے بلکہ محبت انہیں کہوائے کہ جنا ساتھ اپنے محبت کرتا ہوئے یہ اپنے جے وستو بولے اپنے انہوں پر عمل کریے تو کہوائے کہ آ محبت کری جو چھے آ انہیں دوست راکے چھے آ انہیں پسند کرے چھے تو اپنے دعوہ کرے چھے کہ اپنے اہل بیت علیہ السلام ساتھ محبت کریے چھے اہل بیت علیہ السلام نے اپنی ضرورت نہ تھی بلکہ اپنے اہل بیت علیہ السلام نے ضرورت چھے اپنے کوئی جس نہ بچاریے کہ اہل بیت علیہ السلام نے اماری ضرورت چھے نہ جی بھی تے خداوند عالم نے اپنی عبادت نی ضرورت نہ تھی اپنے جتلی بھی عبادت کرسو خداوند عالم نا درجہ ما کئی ودارو نہ تھا وانو اپنے جتلا بھی گناہ کرسو خداوند عالم نا درجہ جتلو بلند چھے انما کئی گٹارو نہ تھا وانو عبادت کرسو تو اپنو فائدو تھا وان چھے گناہ کرسو تو اپنو نقصان تھا وانو چھے ایوی تے اہل بیت علیہ السلام نی محبت چھے اپنے اہل بیت علیہ السلام نی محبت اپنے دلو ما جتلی ودارو کرسو اٹلو ودارو اپنے فائدو تھا سے اگر اپنے اہل بیت علیہ السلام نی محبت اپنا دلوں میں نہیں رکھے تو اہل بیت نو کئی نقصان نہ تھوانو بلکہ نقصان اپنوں تھوانو چھے تو جے خدا وندالا اپنا پر واجب کرے چھے اہل بیت علیہ السلام نی محبت انہیں قرآن مجید میں بھی بیان تھیو چھے کہ کل اسألکم علیہ اجر الا المودۃ فی القربہ انہیں رسول خدا جی بیان کری گیا چھے کہ اہل بیت علیہ السلام ساتھ تم محبت رکھو تو اہل بیت علیہ السلام نی محبت کہ جے ابن ولادت آوے تو اپنے خوشی مناوے એમનો ગમીનો દિવસ આવે એમની શહાદત દિવસ આવે તો આપણે ગમ મનાવીએ તો આજે આપણા દસમા ઇમામ ઇમામે અલીયુન નકી અલે સલાત વસલામ કે જેમની વિલાદત મુખ્તસર વખતના અંદર એમની તારીખ યા હિસ્ટ્રી ક્યાં જન્મ થયો કઈ તારીખ વિલાદતની છે એના પપ્પાનું નામ શું છે બીજી જે હંમેશા આપણી આદત છે હંમેશા આપણે બેન કરવામાં આવે છે દર્સ બેન કરવામાં આવે છે ઇમામના બારામાં તો એ શરૂ કરવા પહેલાં હું સૌથી પહેલાં આ વિલાદતની મુબારકબાદી આપણા દસમા ઇમામના જ પોતરા આપણા જમાનાના ઇમામ ઇમામે જમાન અલી સલત વસલામને આ મુબારકબાદી પેશ કરું છું એ સાથે સાથે તમો તમામ મોમિન મોમિનાત જવાનો બચ્ચાઓ કે જ્યાં પ્રોગ્રામને જોઈ રહ્યા છો તમોને આ મુબારકબાદી પેશ કરવામાં આવે છે ઇમામનું નામ કે જે આપણા બચ્ચા બચ્ચાઓને બી ખબર છે કે ઇમામનું નામ અલી છે ચૌદ માસુમીન અલી સલાત વસલામમાં ચાર મોહમ્મદ નામના છે અને ચાર અલીના નામના છે તો આ છેલ્લા અલી છે કે જેમનું નામ આપણા પહેલા ઇમામના નામ ઉપર રાખવામાં આવ્યું پہلا علی امام علی بیجا علی امام زین العابدین تریجا علی امام رضا انا چوتھا علی چھے امام علی النقی علیہ الصلوۃ والسلام امام نے کنیت جے چھے بیان کرم آوے چھے ابو الحسن اٹلے
11 માં ઇમામ નું નામ હસન છે એટલે આમનું નામ અબુલ હસન એટલે હસન ના પપ્પા પણ એક કુનિયત મળે છે અબુલ હસન સાલિસ અબુલ હસન સાલિસ અર્થ એ થાય છે કે ત્રીજા અબુલ હસન આપણે સાતમા ઇમામ ની કુનિયત ભી અબુલ હસન હતી આઠમા ઇમામ ની કુનિયત ભી અબુલ હસન અને દસમા ઇમામ ની કુનિયત અબુલ હસન એમની ઓળખાણ કરવા માટે સાતમા ઇમામ ની કુનિયત ના સામે અબુલ હસન અવ્વલ રાખવામાં આવ્યું એટલે પહેલા અબુલ હસન આઠમા ઇમામ ની કુનિયત ના સામે અબુલ હસન સ્થાની રાખવામાં આવ્યું એટલે કે બીજા અબુલ હસન અને દસમા ઇમામ ની કુનિયત ના સામે અબુલ હસન સાલિસ એટલે કે ત્રીજા અબુલ હસન લકબ બહુ જ જાજા છે બહુ જ વધારે એમનો લકબ છે અને ખાસ ખાસ લકબ જે છે જે આપણા દરમિયાનમાં મશહૂર છે કે જે આપણા બચ્ચાઓ બચ્ચાઓનું નામ છે નામ ખબર છે એમનું લકબ ખબર છે આપણે જ્યારે સવાલ કરવામાં આવે છે આપણા બચ્ચાઓને કે બતાવો દસમા ઇમામનું નામ શું છે તો એ કહે છે કે અલીયુન નકી જ્યારે કે જોવામાં આવે તો નામ ફક્ત અલી છે નકી એમનું લકબ છે તો આપણા દરમિયાનમાં નકી મશહૂર છે પણ જ્યારે ઈરાનમાં યા ઈરાકમાં તમે જશો તો વહા એ લોકો અલીયુન નકી નથી બોલતા બલ્કે અલીયુલ હાદી બોલે છે અલીયુલ હાદી એટલે હાદી એ લોકોના દરમિયાન વધારે મશહૂર છે તો જ્યારે બી હદીસના લખવામાં આવે છે એ લોકો વહા પર ઈરાનમાં અમે જોયા ઘણી વખતે કે હદીસ લખવામાં આવે છે કે ઇમામે હાદીએ ફરમાવ્યું કાલા ઇમામ હાદી કે ઇમામે હાદી ફરમાવ્યું જ્યારે અગર આપણે સવાલ કરીએ અમે હાદી કોણ છે તો આપણે વ્યાદી પડે છે કે ઇમામ હાદી કોણ છે તો હવે આપણને સમજવું જોઈએ આપણે યાદ રાખવું જોઈએ કે ઇમામના ફક્ત એક જ લકબ નથી કે આપણે અલીયુન નકીના નામથી એમને યાદ કરી શકીએ બરાબર છે આપણે બચ્ચાઓ બચ્ચાઓ આપણે શીખાડીએ અલીયુન નકી નામથી પણ એમનું લકબ બીજું બી જે મશહૂર લકબ બી છે કે એ છે હાદી એટલે હિદાયત કરવાવાળા અલીયુલ હાદી અલી નામ છે અને હાદી એમનું લકબ છે બીજું લકબ જે બયાન કર નકી ત્રીજું લકબ છે આલિમ બહુ જ વધારે ઇલ્મ રાખવાવાળા અને ચોથું લકબ છે તાહિર એટલે પાકો પાકીઝા બીજા ઘણા લકબો છે કે જે કિતાબોના અંદર આપણને મળે છે ઇમામના પપ્પાનું નામ ઇમામે મોહમ્મદ તકી યા ઇમામે જવાદ આપણે ઇમામે જવાદ બી બોલી શકીએ છીએ ઇમામે તકી બી બોલી શકીએ છીએ બે લકબ એમના માટે મળે છે એમની મમા જે હતી આપણા દસમા ઇમામની મમા કે જે એમનું નામ મળે છે કિતાબોના અંદર સમાના ખાતુન બહેતરીન નામ અને સારામાં સારું નામ છે આપણી આપણી ઔલાદોના જે નામ રાખીએ ઇમામના નામ ઉપર યા અહેલે બૈતના નામ ઉપર યા પછી અહેલે બૈતની ઔલાદો જે છે એમના નામ ઉપર યા અહેલે બૈતની મમા જે છે એમના નામ ઉપર આપણે નામ રાખીએ સમાના ખાતુન બહુ જ સારામાં સારું નામ છે ઇમામની જે વિલાદત થઈ છે બીજા ઘણી બધું કિતાબોના અંદર લખવામાં આવે છે અલગ અલગ તારીખો લખવામાં આવે છે પણ આપણા પાસે જે મશહૂર તારીખ છે 15મી ઝિલહજ 212 હિજરીમાં ઇમામની વિલાદત થઈ 15મી ઝિલહજ 212 હિજરીમાં ઇમામની વિલાદત થઈ મુદ્દત ઇમામત ઇમામ કેટલા વર્ષ સુધી ઇમામત ઓહદો સંભાળ્યા લખવામાં આવે છે કે 33 વર્ષ સુધી 33 વર્ષ સુધી ઇમામે ઇમામતનો ઓહદો સંભાળ્યા છે શહાદત 3 રજબ 254 હિજરીમાં થઈ એટલે ઇમામ જે આ દુનિયામાં જીવ્યા ઇમામ જે આ દુનિયામાં જિંદગી પસાર કર્યા ઝાહેરમાં 42 વર્ષ સુધી ઇમામે આ દુનિયામાં ઝાહેરમાં જિંદગી પસાર કર્યા છે જ્યારે ઇમામની શહાદત થઈ એ વખતે ઇમામની ઉંમર 42 વર્ષની હતી એક વાક્ય જે ઇમામથી મળે છે એ બસ વાક્ય બયાન કરીને અને એના પછી એક હદીસ ઇમામની ઇન્શાલ્લાહ આપની જહેમત તમામ વાક્યો મળે છે કે આપણે વિચારીએ કે જે ખુદાવંદ આલમ ઇબાદ કરતો હોય ખુદાવંદ આલમ એના સાથે એને કેટલો પસંદ કરતો હોય એને કેટલો દોસ્ત રાખતો હોય તો આપણે બી આ વાક્યથી આપણે દર્શ લઈએ આપણે બી શીખીએ આપણે બી ખુદાવંદ આલમ વધારે વધારે ઇબાદત કરીએ તાકે ખુદાવંદ આલમ બી આપણને પસંદ કરે આપણને બી ખુદાવંદ આલમ યાદ રાખે અને આપણને બી દોસ્ત રાખે વાક્ય બયાન થાય છે કે ઇમામનો એક ગુલામ હતો જેનું નામ કાફુર હતું ઠંડીનો જમાનો ઇમામે પોતાના ગુલામને કીધું કે એક ગુલામ એ કાફુર એક થોડું ઘણું એક વાસણના અંદર એક ઠામના અંદર પાણી ભેગું કર પાણી લે અને ફુલા જગ્યા ઉપર મૂકી દે મને વજુ કરવું છે હું થોડીક વાર પછી હું વજુ કરીશ પછી ઇમામે એને બીજું કામ સોંપ્યું કે આ કામ બી તું કરી આવજે બજારમાં જઈને આ કામ કરી આવજે તો એ કાફુર જે હતો ઇમામનો જે ગુલામ હતો જેનું નામ કાફુર હતું એ પોતે એ પાણી મૂકતા ભૂલી ગયો ઇમામ માટે વજુનું પાણી મૂકતા ભૂલી ગયો
અને પોતે બારે હાલ્યો ગયો જ્યાં ઇમામે એને કામ કીધું હતું યા પછી ઘરના અંદર બીજું કંઈક કામ કીધું એ કામના અંદર મશગુલ થઈ ગયો એ કાફુર કહે છે કે થોડીક વાર ઇમામ આરામ કર્યા અરે આરામ કર્યા પછી હું તો મારું કામ પતાવીને હું કામ પૂરું કરીને પાછો આવીને ઘરમાં આવી બેસી ગયો અને હું પાણી મૂકતા ભૂલી ગયો હતો થોડીક વાર પછી હું શું જોઉં છું કે ઇમામ પોતાની જગ્યા પરથી ઊભા થાય છે આરામ કર્યા પછી ઊભા થાય છે અને જાય છે વઝુ કરવા માટે જ્યારે વઝુ કરવા માટે ઇમામ ગયા ત્યારે મને યાદ આવ્યું કે અરે હું તો પાણી મૂકતા ભૂલી ગયો ઇમામ માટે અને હું સંતાઈને બેસી ગયો કે એવું ના થાય કે ઇમામ મારા ઉપર ખીચ ઇમામ ગુસ્સો કરે મારા પર નર્વે થાય ઇમામ તો એના માટે હું સંતાઈને બેસી ગયો હતો કે એટલામાં એક વખતે ઇમામે મને આવાજ આપી કે કાફુર તને ખબર નથી કે અમો ગરમ પાણીથી વજુ નથી કરતા મારા માટે અમારા માટે સારામાં સારું છે કે અમો ઠંડા પાણીથી વજુ કરીએ અને મુસ્તહબ છે વધારે સવાબ છે કે ઠંડા પાણીથી વજુ કરવામાં આવે તો કાફુર કહે છે કે વ્યાધિમાં પડી ગયો કાફુર આમને કહે છે કે મૌલા મેં તો વાસણને મેં તો ઠામને હાથ બી નથી લગાડ્યો આ પાણી ક્યાંથી આવી ગયું મને ખબર નથી હું પોતે વ્યાધિમાં છું તમે કહો છો કે ગરમ પાણી સુકામ મૂક્યું જ્યારે કે હું તો પાણી મૂક્યું જ નથી તો આ પાણી ક્યાંથી આવી ગયું પછી ઇમામ કહે છે કે ખુદાનો લાખ લાખ શુક્ર અદા કરું છું કે ખુદાવંદ આલમ અમોને કોઈ દિવસે ભૂલતો નથી એટલે એનો અર્થ એ થયો કે આ જે પાણી જે વાસણના અંદર યા ઠામના અંદર જે પાણી આવી ગયું એ ખુદાવંદ આલમ તરફથી આવ્યું અને ઠંડીનો જમાનો હતો એના કારણે એમને ગરમ પાણી દેવામાં આવ્યું તાકી ઇમામ ગરમ પાણીથી વજુ કરે અને પોતાની ઇબાદત કરે અને ઇમામને ઠંડી ના લાગી જાય એના માટે તો આપણે જોયા કે ઇમામ કેટલું બધું ખુદાવંદ આલમ યાદ રાખતા હતા તો સામે ખુદાવંદ આલમ ઇમામને યાદ રાખે છે ત્યારે ખુદાવંદ આલમ કુરાન મજીદમાં ઇશાફમાં ફદ કુરુની ઉદ કુરકુમ કે તમે મને યાદ કરો તો હું તમને યાદ કરીશ વશ કુરુલી વરા તકફુરૂન અને તમારો શુક્ર અદા કરો અને કુફરાન નિઅમત ના કરો તો જેટલું બી ખુદાવંદ આલમ જે ઇન્સાન યાદ કરશે ખુદાવંદ આલમ સામેથી બી એ ઇન્સાનને વધારે વધારે યાદ કરતો રહેશે તો ઇમામ અલૈહિ સલાતુ વસલામ બધા ઇમામો બધા ઇમામ સલાતુ વસલામ બહુ જ વધારે ઇબાદત કરતા હતા અને સામે બી ખુદાવંદ આલમે ઇબાદતનો બદલો કે જે ઇબાદત કરતા હતા એને ખુદાવંદ આલમે કયામત સુધી ઇમામના ઝિક્રને હંમેશા હંમેશા બાકી રાખી રહ્યો છે છેલ્લી હદીસ કે જેમાં ઇમામ ફરમાવે છે ઇમામના બોલ છે અન્નાસુ ફિદ દુનિયા બે અમવાલિન વફિલ આખરતે બે આમાલિન ઇમામ ફરમાવે છે કે લોકો દુનિયાના અંદર પોતાના માલ થકી મશહૂર થવા માંગે છે મશહૂર થાય છે જેટલો માલ હશે એટલો મશહૂર થશે લોકો દુનિયામાં પોતાના માલથી મશહૂર થઈ રહ્યા છે મશહૂર થવા માંગે છે યા મશહૂર થાય છે પણ આખરતમાં અને કયામતમાં એને પોતાના અમાલ થકી એને મશહૂર કરવામાં આવશે તો આપણે વિચારીએ કે આપણે દુનિયામાં કેટલા વર્ષ જીવવું છે વધારે વધારે 80-100 વર્ષ આપણે જીવશું અને આખિરમાં આ દુનિયામાં બધું મૂકીને જવાનું છે વા માટે આપણે ભાતું ભેગું કરીએ વા કેમ કે અમાલ કામ આવવાનું છે વા માલ દોલત કાંઈ કામ નથી આવવાની તો આપણે આ દુનિયામાં વધારે વધારે કોશિશ કરવામાં આવે કે આપણે વધારે વધારે નેક અમાલ કરીએ અને આપણે ખુદાવંદ આલમ પાસે બી દુઆ કરીએ પરવરદિગાર તને ઇમામે અલી ઉન નકી ઇમામે હાદીનો તને વાસ્તો આપે છે પરવરદિગાર અમને વધારે વધારે ઇબાદત કરવાની તૌફીક અતા ફરમા પરવરદિગાર અમારા ગુનાહ અને કબીરાન સગીરાન માફ ફરમા પરવરદિગાર અમારા ઇમામે જમા સલાતુ વસલામના ઝહુમ જલ્દી ફરમા રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંતસ સમીઉલ અલીમ